प्रधानमंत्री नरेंद्र मोदी ना आह्वानना पगले राष्ट्रभर में हर घर तिरंगा अभियानों आज थी उत्साहभेर प्रारंभ करवामां आव्यो। देशनी आज़ादी 75 वर्ष की उजवणी में तारीख 13 ऑगस्ट थी लईने 15 ऑगस्ट सुधी भारतवासियों ने प्रधानमंत्री नरेंद्र मोदीए पोताना घरों पर राष्ट्रध्वज लहेरावानी अपील करी हती। आज थी शुरू थता आ अभियान हेठळ नागरिकोए पोताना घरों कार्यालयों अने संस्थाओं में तिरंगो लहेरावीने प्रधानमंत्रीना आह्वाने शानदार प्रतिसाद आप्यो छे। देशना तमाम नागरिको राष्ट्रीय ध्वज साथे पोतानो फोटो हरघरतिरंगा.com ऑफिशियल पोर्टल पर अपलोड करीने सर्टिफिकेट डाउनलोड करी शकशे। आ उपरांत प्रधानमंत्री नरेंद्र मोदीए देशवासीओने तेमना सोशल मीडिया अकाउंटना DP तिरंगो लगावीने हर घर तिरंगा अभियानने वधु मजबूत बनावानुं कह्युं हतुं। बर्मिंगम कॉमनवेल्थ गेम्समां देशना तिरंगानी शानमां वधारो करीने परत फरेला खिलाड़ियों साथे प्रधानमंत्री नरेंद्र मोदीए आज रोज तेमना निवासस्थाने मुलाकात करी हती। भारतना रमतवीरोए बर्मिंगम कॉमनवेल्थ गेम्समां देश माटे कुल 61 पदक जीत्या हता, जे पैकी 22 सुवर्ण, 16 रजत तथा 23 कांस्य पदकों साथे भारतने पदक तालिकामां चौथुं स्थान अपाव्युं हतुं। कॉमनवेल्थ गेम्सनी आ श्रेणीमां 200 भारतीय खिलाड़ियों 16 रमतोंमां भाग लीधो हतो। आजे प्रधानमंत्री नरेंद्र मोदीए खिलाड़ियों ने रूबरू मळीने तेमना शानदार प्रदर्शन बदल प्रशंसा करी हती अने विजेताओं साथे संवाद पण कर्यो हतो। आ अवसरे प्रधानमंत्रीए हाजर तमाम खिलाड़ियों ने कह्युं हतुं के तमारा प्रदर्शनथी देशना युवानोंने प्रेरणा मळशे। इस बार का जो हमारा प्रदर्शन रहा है उसका ईमानदार आकलन सिर्फ मेडल की संख्या से संभव नहीं है। हमारे कितने खिलाड़ी इस बार नेक टू नेक कम्पीट करते नजर आए, ये भी अपने आप में किसी मेडल से कम नहीं है। ठीक है कि 0.1 सेकंड 0.1 सेंटीमीटर का फासला रह गया होगा, लेकिन उसे भी हम कवर कर लेंगे, ये मेरा आपके प्रति पूरा विश्वास है। आजादी के 75 वर्ष पर मेरा आपसे एक और आग्रह है। पिछली बार मैंने आपसे देश के 75 स्कूलों शिक्षण संस्थानों में जाकर बच्चों को प्रोत्साहित करने का आग्रह किया। मिड द चैंपियन अभियान के तहत अनेक साथियों ने व्यस्तताओं के बीच ये काम भी किया है। इस अभियान को जारी रखें। जो साथी अभी नहीं जा पाए हैं उनसे भी मेरा आग्रह है कि आप जरूर जाएं। आपको देश का युवा अब रोल मॉडल के रूप में देखता है और इसलिए आपकी बातों को वो ध्यान से सुनता है, आपकी सलाह को अपने जीवन में उतारने के लिए वो उतावला है। आजादीना अमृत पर्व निमित्ते आजथी शुरू थता हर घर तिरंगा अभियान अंतर्गत गुजरातना राज्यपाल आचार्य देवव्रते भारतीय तटरक्षक दल द्वारा आयोजित बाइक रेलीने राजभवन खातेथी प्रस्थान करावी हतुं। भारतीय तटरक्षक दलना 75 जवानों द्वारा 75 किलोमीटरनी बाइक रेलीनुं आयोजन करवामां आव्युं हतुं। राज्यपाल आचार्य देवव्रते आ प्रसंगे जणाव्युं हतुं के हर घर तिरंगा अभियान द्वारा नागरिकों ने राष्ट्रभक्ति अने तिरंगा प्रत्ये सम्मान व्यक्त करवानो अमूल्य अवसर प्राप्त थयो छे। आ साथे राज्यपाले गुजरातना 1600 किलोमीटरना दरिया किनारानी रक्षा माटे सदैव तत्पर रहता एवा भारतीय तटरक्षक दलना जवानोना साहस, शौर्य अने कौशल्यनी प्रशंसा करी हती। हमारे यशस्वी प्रधानमंत्री श्रीमान नरेंद्र मोदी जी ने इस अवसर को भारत के लिए एक नव जागरण का काल बना दिया और इस भाव से आज पूरे देश की युवा पीढ़ी, बाल वृद्ध युवा सब उत्साहित हैं और घर घर तिरंगा आयोजन आज़ादी के बाद ये पहली इस प्रकार की विधा है जिसने हर व्यक्ति के दिल में देशभक्ति का भाव और तिरंगे के प्रति अपने सम्मान को प्रदर्शित करने का अवसर प्रदान किया।
हर घर तिरंगा अभियान अंतर्गत प्रधानमंत्री नरेंद्र मोदी ना माता हीराबाई सामान्य परिवार ना बाळकों ने राष्ट्रध्वज वितरण करीने बाळकों साथे तिरंगो लहेराव्यो हतो। आजादी ना अमृत महोत्सव नी उजवणी ना भाग रूपे हर घर तिरंगा अभियान अंतर्गत आजे गांधीनगर ना रायसण मा शतायु हीराबाई पोताना घर नी नजीक गुड़ा ना मकानों मा रहता मध्यम वर्गीय अने सामान्य परिवारों ना बाळकों ने तिरंगा नु वितरण कर्यु हतु अने हर घर तिरंगा अभियान मा जोड़ाईने आजादीना अमृत पर्वनी उजवणीमां सहभागी थया हता। सांसद सी आर पाटिलनी उपस्थितिमां आजे अमदावाद खाते तिरंगा साथे अखंड हिंद यात्रा योजवामां आवी हती। आजादी का अमृत महोत्सव निमित्ते स्वस्तिक शिक्षण संकुल मोटेरा द्वारा 421 फूट लंबाई अने 6 फूट पहोळाई धरावता तिरंगा साथे आ यात्रानुं आयोजन करायुं हतुं। कुल 700 जेटला विद्यार्थीओए आ यात्रामां भाग लीधो हतो। आ प्रसंगे अमदावाद महानगर अध्यक्ष अमित शाह, धारासभ्यो, विस्तारना कॉर्पोरेटरो तथा संगठनना पदाधिकारीओ उपस्थित रह्या हता। जामनगरमां आजे आजादी का अमृत महोत्सव अंतर्गत जामनगर महानगरपालिका अने इंडियन एरफोर्स द्वारा आजादी महारन कार्यक्रमनुं आयोजन करवामां आव्युं हतुं, जेमां 1000થી વધુ શહેરીજનોએ ભાગ લીધો હતો અને સૌ હાથમાં તિરંગો લઈને દોડ્યા હતા। આ કાર્યક્રમમાં 15 કિલોમીટરની મેરેથોન, 5 કિલોમીટરની રન અને 5 કિલોમીટર વોકિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને મનપા કમિશનર વિજયકુમાર ખરાડી, જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ તથા એરફોર્સના ઉચ્ચ અધિકારીઓએ શહેરના લખોટા તળાવેથી ઝંડી આપીને રવાના કરી હતી। જામનગર મહાનગરપાલિકા દ્વારા આઝાદી કા મહાન રન અંતર્ગત 15 કિલોમીટરની મેરેથોન અને એની સાથે સાથે 5 કિલોમીટર રન અને 5 કિલોમીટર વોકિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ 1000 કરતાં વધારે પાર્ટિસિપન્ટ્સ દ્વારા પાર્ટિસિપેટ કરવામાં આવ્યું હતું। ખાસ કરીને જે એમના યુદ્ધવીરો જે છે એ યુદ્ધવીરો દ્વારા આ 15 કિલોમીટરનું જે રન છે એમાં ભાગ લેવામાં આવ્યો હતો અને એની સાથે સાથે 300 કરતાં વધારે જે સિવિલિયન છે, સિટીઝન છે, એમને પણ આમાં ભાગ લીધો હતો। વિશ્વભરમાં ટેકનોલોજીકલ ક્રાંતિની સાથે કદમ મિલાવવા તેમજ દેશનું યુવાધન અદ્યતન ટેકનોલોજીથી સતત અપડેટેડ રહે તે હેતુસર ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્કિલ યુનિવર્સિટી સ્કૂલ ઓફ ડ્રોન વિદ્યાશાખાનો શુભારંભ કરાવ્યો હતો। આ પ્રસંગે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રી બ્રિજેશ મેરજા તથા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા। ડ્રોન ટેકનોલોજી એક વિકસિત થઈ રહેલું ક્ષેત્ર છે, જેનો વ્યાપક ઉપયોગ કૃષિ ક્ષેત્રે ખાતર અને જંતુનાશકના છંટકાવ માટે, કૃષિ ઉપજની ઉત્પાદકતા વધારવા, ટ્રાફિક મેનેજમેન્ટ માટે, જમીન સર્વે માટે તથા આરોગ્ય સેવામાં લોહી કે માનવ અંગોને પહોંચાડવા તેમજ ઈ કોમર્સ ક્ષેત્રે થવાની સંભાવના છે, જેથી તાલીમબદ્ધ ડ્રોન પાયલટની માંગ વધશે। હાલમાં દેશમાં ફક્ત 25 જેટલી ખાનગી સંસ્થાઓ દ્વારા આવી તાલીમ માટે 50,000થી 70,000 જેટલી ફી લેવામાં આવે છે। તેની સામે આ યુનિવર્સિટી દ્વારા આવા જ પ્રકારના કોર્સ માટે નજીવી ફી લઈ તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે। કે ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં આગાડી માણસ પહોંચી ન શકે અથવા તો પહોંચવા જાય તો એમાં પર્વત ટેકરી હોય, અંતરિયાળ વિસ્તાર હોય, તો આ બધા જ વિસ્તારોમાં માણસ માટે પહોંચવું અને એના માટેનો ટાઈમ અને બધામાંથી બહાર નીકળીને જ્યારે આ ડ્રોન હોય તો એ ડ્રોનથી એનો ઉપયોગ દ્વારા માણસ, માણસના સમય, માણસની તંદુરસ્તી પણ બચાવી શકાય એવો આ ઉપયોગ આ ડ્રોનથી થઈ શકે એવું છે અને એ ઉપયોગ આપણે આજે કરવા જઈ રહ્યા છીએ અને એને સ્ટાન્ડર્ડ રીતે કેવી રીતે ઉપયોગ થાય એના માટેની આ યુનિવર્સિટીમાં ડ્રોન સબ્જેક્ટ શરૂ કર્યો છે ને એના માટે આજે અહીંયાથી શુભારંભ આપણે કર્યો છે। ભૂપેન્દ્રભાઈ પટેલના પવિત્ર કર્તવ્યો થકી શુભારંભ કર્યો છે। એ પ્રસંગે રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પણ પોતાના વિભાગમાં આ ડ્રોન ટેકનોલોજીનો કઈ રીતે સુયોગ સમન્વય થાય એની પણ ખેવના કરી છે અને ખાસ કરીને ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણીએ આ સ્કૂલ ઓફ ડ્રોનને ઇફકો તરફથી 4 આવા ડ્રોન ભેટ આપવાની પણ જાહેરાત। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સુરત, ભાવનગર, ભુજ અને પાલનપુરના પ્રાદેશિક કેન્દ્રોના ભવનો માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું। આ પ્રસંગે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીને તાજેતરમાં નેકમાં
એ ડબલ પ્લસ રેન્ક મેળવવા બદલ અભિનંદન પાઠવતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય માટે આ એક ગૌરવપૂર્ણ સિદ્ધિ છે. શિક્ષણે લોકો સુધી પહોંચવું જોઈએ એવા સ્વામી વિવેકાનંદના વિચારને બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી ચરિતાર્થ કરી રહી છે. રાજ્યમાં 20 વર્ષ પહેલાં માત્ર 11 યુનિવર્સિટીઓ હતી, આજે આ સંખ્યા વધીને 102 પહોંચી છે. રાજ્યની કોઈ પણ યુનિવર્સિટી રેટિંગ અને રેન્કિંગમાં પાછળ ન રહે એ માટે ગરિમા સેલ સ્થપાયો છે. આ પ્રસંગે કુલપતિ ડૉક્ટર અમી ઉપાધ્યાયે જણાવ્યું હતું કે છેવાડાના લોકો સુધી, વંચિતો અને દિવ્યાંગો સુધી શિક્ષણ પહોંચાડવા બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી પ્રતિબદ્ધ છે. ડોક્ટર બાબા સાહેબ યુનિવર્સિટીના પ્રાદેશિક કેન્દ્રોના આજે ભૂમિપૂજનનો અવસર અને એ અવસરે એટલું ચોક્કસ કહી શકાય કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્ય સ્મૃતિમાં જે ગુજરાત સરકારે શરૂ કરેલી આંબેડકર ઓપન યુનિવર્સિટી 28 વર્ષની યાત્રામાં અનેક સિદ્ધિઓ મેળવી છે. સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે લોકો શિક્ષણ સુધી ન પહોંચી શકે તો શિક્ષણ એ લોકો સુધી પહોંચવું જોઈએ અને એ કામ આ યુનિવર્સિટી દ્વારા થઈ રહ્યું છે. અમે ગુજરાતના છેવાડાના જે શિક્ષણ મેળવવા ઈચ્છે છે, વ્યક્તિ સુધી પહોંચવા ઈચ્છીએ છીએ, તેની માટે પ્રાદેશિક કેન્દ્રો પોતાની ભૂમિ પર હોય, પોતાનું કન્સ્ટ્રક્શન હોય તો બહુ ફરક પડે છે. તો એના માટે અમારા અથાક પ્રયત્નથી અને ગુજરાત રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના શિક્ષણ મંત્રીશ્રીના સૌના સરકારથી આજે અમને ગુજરાતમાં 4 જગ્યાએ ભાવનગર, ભુજ, પાલનપુર અને સુરતમાં જમીન મળી છે અને આજેનું ભૂમિપૂજન માનનીય મુખ્યમંત્રીશ્રી તથા માનનીય શિક્ષણ મંત્રીશ્રી દ્વારા કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લાના સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાના 3 શનિવારે હનુમાન દાદાને ડ્રાયફ્રૂટનો ભવ્ય અન્નકૂટ ધરાવાયો છે. આજે શ્રાવણ માસનો 3 શનિવાર હોવાથી મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. શ્રાવણ માસમાં મંદિર ટ્રસ્ટ દ્વારા દરેક શનિવારના દિવસે અલગ અલગ અન્નકૂટ ધરાવવાનું આયોજન થાય છે. આજે ભક્તિમય માહોલ વચ્ચે ડ્રાયફ્રૂટ સાથેના અન્નકૂટના દર્શન કરીને ભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજના દિવસે દાદાને ડ્રાયફ્રૂટનો સરસ મજાનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે અને આખું જે દાદાનું સિંહાસન શણગાર્યું છે એ આકાશ અને વાદળા અને ગરુડજી આકાશમાંથી ઉતરતા હોય એટલું સરસ મજાનું છે અને હજારો ભક્તોનો જે ભાવ છે એના કારણે આજે હનુમાનજી મહારાજ અનંત પ્રકારનું ડ્રાયફ્રૂટ જમી રહ્યા છે. લાખોની સંખ્યામાં હરિભક્તો આજે દાદાને જોવા દર્શન કરવા માટે આવ્યા છે અને દાદાને જેટલા આપણે લાડ લડાય ને એટલા ભક્તો વધારે રાજી થાય છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 5 દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે રાજ્યમાં ભેજનું પ્રમાણ વધારે છે પરંતુ મહત્તમ તાપમાનમાં ખાસ વધારો નથી. અરબી સમુદ્રમાં હવાના દબાણના કારણે સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા દીવ, દમણ અને દાદરાનગર હવેલી ખાતે પણ મધ્યમ વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી હતી. બનાસકાંઠા, સાબરકાંઠા ઓર એક્સ્ટ્રીમ સાઉથ ગુજરાત રિજન જૈસે પલસાડ, દમણ, દાદરાનગર હવેલી મેં હોને કા સંભાવના હૈ. અમદાવાદ, ગાંધીનગર મેં મોસ્ટલી જો લાઇટ હી રેન રહેગા ઓર કભી કભાર મોડરેટ ભી હો સકતી હૈ લેકિન જ્યાદા રેન હોને કા કોઈ સંભાવના નહીં. ઓવરઓલ અભી 625 મિલીમીટર રેન હુઆ હૈ, અભી ભી એક્સેસ હૈ, 30% એક્સેસ હૈ. અબ ભી સિસ્ટમ ફિલહાલ કુછ નહીં હૈ. અભી જો ડિપ્રેશન હૈ અરબિયન સી મેં હૈ, અડજેનિંગ સૌરાષ્ટ્ર કોસ્ટ, સૌરાષ્ટ્ર સે લગભગ 260 કિલોમીટર દૂર મેં હૈ, જિસકી વજહ સે પૂરી પોર્ટ કો ઓર ફિશરમેન વાર્નિંગ દી ગઈ હૈ. પોર્ટ મેં ડિસ્ટન્ટ પર્સનરી સિગ્નલ 1 ઇશ્યુ કિયા ગયા હૈ.